ठाकोरी ऊपर रहेसे सौथी पहली हमारी नजर। एमसी ना अधिकारियों तेमज सत्ताधीशों ने प्रजावती पूछीसू प्रश्न। सूरत महानगरपालिका तंत्रनी सुविधाओ होय के असुविधाओ पर छे हमारी नजर। मेहसाणा जिलो छे राजकारणनी लेबोरेटरी, हमारी नजर रहेसे राजकारण पर। शिक्षण जगत ने तमाम घटनाओं माटे आप जोता रहो निर्माण न्यूज। प्रजाए 15 लाख जता कर्या छे ए तो एने मळ्या नथी। प्रजाए 72,000 12 મહિનાના જતા કર્યા છે એ નથી જોઈતા, પણ પ્રજા હવે ઈચ્છે છે ને પૂછે છે કે અમારું જીવન સુખમય રહે, શિક્ષણ સસ્તું બને, મોંઘવારી નીચે આવે, અમારા બધાની રોજગારી ઊભી થાય, યુવાનોને રોજગારી મળે, અને એ બધી રોજગારીમાં સેલરી સેટિંગ વાળો નહીં પણ સેલરી જીવન સરળ રહે એવો મળે, આરોગ્ય સેવાઓ સસ્તી થાય, શૈક્ષણિક સંસ્થાઓ ગરીબના બાળક ભણે એવી સગવડ પૂરી પાડે, આ બધું પ્રજા પૂછે છે। નિહાળો નિર્માણ ન્યૂઝ પર શનિવારે સાંજે 37 કલાકે અને રવિવારે સાંજે 37 કલાકે। કુદરતી હોય કે માનવ સર્જિત આફત, આત્મહત્યા હોય કે હત્યાના બનાવ, સામાન્ય રોગચાળો કે પછી કોરોનાનો કહેર, દુર્ઘટના હોય કે પછી અકસ્માતનો બનાવ, આપની આસપાસ બનતી ઘટનાઓનો સાર, રોજ બરોજની ઘટનાઓની ત્વરિત જાણકારી માત્ર ને માત્ર નિર્માણ ન્યૂઝ પર। નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આપ સર્વે દર્શક મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને હું છું મિત્તલ પટેલ। આપણે કેટલા બધા સ્વકેન્દ્રિત બનતા જઈએ છીએ, બસ સ્વયંની ધૂનમાં જીવતા હોઈએ છીએ, પરંતુ આપણા સમાજમાં, દેશમાં, રાજ્યમાં અનેક લોકો એવા છે કે જે બીજાની પીડાને સમજે છે, બીજાની પીડાને વાચા આપવામાં મદદરૂપ થાય છે, બીજાની પીડાને ઓછી કરવામાં મદદરૂપ થાય છે, અને એવું પણ કહેવાય છે કે જે બીજાને સમજે છે એને ઈશ્વર હંમેશા સપોર્ટ કરે છે। આજે કંઈક એવા વ્યક્તિની મુલાકાત લેવાની છે કે જે બીજી બહેનોને મદદરૂપ થાય છે, આર્થિક રીતે તેને સક્ષમ કરે છે, આર્થિક રીતે તેને સપોર્ટ કરે છે, તેના બાળકોને સપોર્ટ કરે છે અને સમાજમાં તે પગભર થઈને આગળ આવે તેવી રીતે તેને સપોર્ટ કરે છે। તો ચાલો મારી સાથે આજે એક એવા વ્યક્તિની મુલાકાત લઈએ। શું નામ છે આપનું? ચંદ્રિકાબેન વાઘેલા। અને ચંદ્રિકાબેન, તમે સેવાકીય પ્રવૃત્તિ સાથે કેટલા વર્ષોથી જોડાયા છો, કેવી રીતે જોડાવાનું બન્યું? હું 17 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી છું અને હું પહેલાં એક NGOમાં જોબ કરતી હતી અને ત્યાંથી મને એવી પ્રેરણા મળી કે મારે આ જ કામ કરવું જોઈએ અને હું એ જ કામ કરવા માટે પ્રેરાયેલી છું એમ। કેવી રીતે, કયા પ્રકારની સેવા તમે આપો છો, અને જ્યારે તમે કહ્યું કે NGOમાં કામ કરતા હતા ત્યારબાદ તમે પણ આગળ આવ્યા છો, અનેક બહેનોને સપોર્ટ કરો છો, તો કેવી રીતે સપોર્ટ કરો છો, કયા કયા પ્રકારે સપોર્ટ કરો છો? અમે વિધવા બહેનોને હું હેલ્પ કરવાનું કામ કરું છું, એ લોકોને સ્વરોજગારી મળે, પગભર થાય
અને પોતાના નાના બાળકો સંગાતે પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકે એના માટેની મારી બધી કાર્ય હોય છે. જે કંઈ કાર્ય કરું છું તો વિધવા બહેનોને પ્રત્યક્ષ રાખીને કરું છું. એક વિધવા બહેનોને તમે સપોર્ટ કરો છો, અન્ય બહેનોને સપોર્ટ કરો છો, તો કેવી રીતે સપોર્ટ કરો છો, કયા કયા પ્રકારે તેને મદદરૂપ થવાની કોશિશ કરો છો? વિધવા બહેનોને અમે દર મહિને અનાજની કીટ આપીએ છીએ. મારી પાસે 2000 વિધવા બહેનોનું ગ્રુપ છે. અમે એ લોકોને બને તેટલી હેલ્પ કરવાની કોશિશ કરીએ છીએ. બાળકોને એમના એજ્યુકેશન આપીએ છીએ, એ લોકોની ફીસ ભરીએ છીએ, પછી ચોપડા દફતરો એ બધું વિતરણ કરીએ છીએ, સિલાઈ મશીનો આપીએ છીએ, અને ઝૂંપડપટ્ટીમાં પણ અમે કામ કરીએ છીએ. આ વર્ષે અમે 2 વર્ષથી અમે એક નવું કામ ચાલુ કર્યું છે, જે ઝૂંપડપટ્ટીના સ્લમ વિસ્તારના છોકરાઓ છે એ લોકોને અમે અનાજ જમવાનું આપીએ છીએ. અમુક પીઝા ખવડાવીએ છીએ, આઈસ્ક્રીમ આપીએ છીએ. આ વખતે છત્રીનું વિતરણ કર્યું અમે ચોમાસામાં. એટલે જે કંઈ મને એવું અનુકૂળ લાગે કે ભાઈ આ કામ કરવા જેવું છે, જે મને એવું આત્માને સંતોષ થાય એવું હું કરું છું. એમ તમારી સાથે કેટલા લોકો જોડાયેલા છે અને કયા કયા પ્રકારે સપોર્ટ કરે છે? બધું તો મારા દાતાઓના સાથ સહકારથી થાય છે. એ લોકોના આશીર્વાદરૂપ જ બધું કામ થાય છે. પણ બધા મારી સાથે મારા હસબન્ડ છે મનોજભાઈ વાઘેલા, એમનો અત્યારે તો મારો 2017માં જે એક્સિડન્ટ થયો એના પછી જે હું કામ કરી શકું છું તો હું એમના સપોર્ટ વગર નથી કરી શકતી. પછી મારા સ્ટાફના બેન છે, નયનાબેન ભાવસાર છે, પછી ઈશ્વરભાઈ છે, એ બધા જે ટાઈમે મારે જરૂર હોય તો એ લોકો મને હેલ્પ કરવા માટે ઊભા રહે છે, જેથી હું આ કાર્ય આગળ વધારી શકું. તમે કહ્યું કે એક્સિડન્ટ થયો હતો તમારો, તો કેવી રીતે થયો, તો શું બન્યું અને જીવનમાં એક થોડોક સંઘર્ષ આવ્યો? 2017માં અમે દર વર્ષે કેમ્પનું આયોજન કરીએ છીએ, જે ડાકોર પગપાળા બધા ચાલતા જાય છે એમાં. તો એ ટાઈમે જ મારો એક્સિડન્ટ થયો, કેમ્પ ચાલુ કેમ્પમાં જ મારો એક્સિડન્ટ થયો 2017માં. એના પછી હું બંને પગે દિવ્યાંગ થઈ ગઈ. પણ એક મનમાં એવું હતું કે હું જો આ કામ છોડી દઈશ તો મારી 2000 બહેનોને હું સપોર્ટ નહીં કરી શકું એમ. એટલે પછી મેં આ કામ ચાલુ રાખ્યું. પણ અત્યારે ઘણા બધા દાતાઓના સાથ સહકારથી ઘણું કામ મારું આગળ વધ્યું છે. 2000 બહેનોને તમે સપોર્ટ કરો છો, રોજગારી આપો છો, તેમના બાળકોને એજ્યુકેશન તમે પ્રોવાઈડ કરવાની કોશિશ કરો છો, નીડેડ વસ્તુ પ્રોવાઈડ કરો છો, તો એનો પ્લાન કેવી રીતે હોય છે, ચાર્ટ કેવી રીતે હોય છે, અને 2000 બહેનો જે તમારી સાથે જોડાયેલી છે તેની કેટલી સમસ્યાઓ હોય છે? ઘણી બધી બહેનોની સમસ્યાઓ હોય છે. હું પ્રત્યક્ષ મળું છું બહેનોને અને બહેનોના હું દુઃખ સાંભળું છું અને એ લોકોને અનુલક્ષીને અમુક કામ હું આગળ વધારું છું. જેમ કે હું અત્યારે સમૂહ લગ્નનું આયોજન કરું છું, તો અત્યારે મારો 4th સમૂહ લગ્ન છે. એમાં અમે વિધવા બહેનની જે મારી 2000 બહેનો છે એમાંથી વિધવા બહેનની જે દીકરી છે એને જ હું હેલ્પ કરું છું, જેથી હું બહેનોને હેલ્પ કરી શકું. એમના જે દીકરીઓ પરણાવવાની હોય તો એ લોકોને આર્થિક હું મદદ કરી શકું. એટલે એના માટે મેં એક નવું કાર્ય ચાલુ કર્યું એ લોકોને અનુલક્ષીને, કે હું એમને આ રીતે મદદરૂપ થઈ શકું એમ, એમની દીકરીઓને પરણાવીને. તો તમે વિધવા જે બહેનો છે કે જે સમાજમાં એક પોતાનું એક મુકામ હાંસિલ કરવા માગતી હોય, આર્થિક સંકળામણમાં સંકળાયેલી હોય, તેને મદદરૂપ થાવ છો, તો મહિનાનું તમારું શિડ્યુલ કેવી રીતે હોય છે, તેમને કેવી રીતે તેમનું ઘર ચાલે એ પ્રમાણે તમે મદદરૂપ થાવ છો? અમે દર વખતે જે અનાજની કીટ છે એ અમે એક તૈયાર કરેલી કીટ છે કે જેનાથી એ લોકો નાની ઉંમરમાં વિધવા છે એટલે નાના બાળકો મૂકીને બહાર નોકરી ના કરવા જઈ શકે, તો એ લોકોને દર મહિને અનાજ પૂરું પાડીએ છીએ અમે. એમાં 10 કિલો ઘઉં છે, 5 કિલો ચોખા છે, મરચું હળદર જે આખો મહિનો એ લોકોને ચાલે એવી અમારી એક કીટ બનાવેલી છે અનાજની, એ અમે બહેનોને આપીએ છીએ. પછી એ લોકો ચાલી ના શકે એટલું બધું લઈને તો અમે ભાડું પણ એમને સાથે આપીએ છીએ લઈ જવા માટેનું બહેનોને. ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છો. આટલા વર્ષોથી તમે જોડાયેલો છો, અનુભવ તમને કેવો રહ્યો અને એક સારો અનુભવ અમારી સાથે શેર કરો? અનુભવમાં તો ઘણા બધા અનુભવ એવા થયા છે,
પણ બહેનો જ્યારે આપણને એવું કહે છે કે બેન તમે ખૂબ સારું કામ કરો છો, અને જ્યારે મારો એક્સિડન્ટ થયો તો મારી હોસ્પિટલ જે સિદ્ધિવિનાયકમાં એટલા બધા બહેનો નીચેથી મને મળવા આવ્યા હતા કે જેથી વોચમેને પણ ના પાડવી પડી હતી કે હવે તમે ના આવશો, એમ બધા રડી પડ્યા હતા બહેનો એમ. 2000 વિધવા બહેનો તમારી સાથે સંકળાયેલા છે, તેમની દરેક સમસ્યામાં તમે ઊભા રહો છો, તેમની દીકરીઓના પણ લગ્ન કરાવો છો, તો અત્યાર સુધીમાં કેટલી દીકરીઓને તમે પરણાવી છે? અત્યાર સુધી તો મેં પહેલાં સમૂહ લગ્નમાં મારે 11 દીકરી હતી, પછી 16 દીકરી હતી, અને પછી 11 હતી. અને આ વર્ષે મારી જે આયોજન હતું એમાં મારે વિધવા બહેનની દીકરી અને અનાથ દીકરીનું આયોજન હતું, પણ પછી આપણે લોકડાઉન ને એના હિસાબે એ બંધ રહ્યું, નહીં તો 4th સમૂહ લગ્નનું આયોજન હતું મારું. અને અમે સર્વજ્ઞાતિ માટે કામ કરીએ છીએ, કોઈ પણ વિધવા બહેન હોય પણ એવું જરૂરી નથી કે કઈ કાસ્ટના છે એમ. અમે મુસ્લિમ માટે પણ અમે એટલી જ ભાવના છે અમારી, અને હિન્દુ માટે પણ અમારી એટલી જ ભાવના છે. તમારું જે આખું ગ્રુપ છે તેમાં તમે કામની વહેંચણી કેવી રીતે કરો છો, કોણ કયું કામ સંભાળશે, કે તમે બેઠા બેઠા બધાને ગાઈડ પણ કરી રહ્યા છો? તો મારા સાથે મારા સાથીદાર છે દીપકભાઈ બારોટ છે, જે બહારનું કામ સંભાળે છે, ફિલ્ડનું કામ સંભાળે છે. બીજા ધર્મેન્દ્રભાઈ બારોટ છે, એ પણ બહારનું કામ સંભાળે છે ફિલ્ડનું. હું બધું મેનેજમેન્ટ કરું છું અહીંયા ગાડી બહેનોનું, કયા કયા બહેનો આવશે. અને બીજું કે આ બધી વસ્તુ એવી છે કે ફ્રીમાં મળે છે, એટલે કોઈ પણ એવા જે જરૂરિયાતવાળા છે એને જ મળવું જોઈએ. મારું હંમેશાથી પ્લાનિંગ એવું હોય છે કે જે ખરેખર જરૂરિયાતવાળી બહેન છે એને સુધી આપણે પહોંચી શકીએ એમ, એટલે એનું બધું આયોજન મારું હોય છે. તમે એને ચેક કરવા જાઓ છો એના ઘરે? બે બહેનો એવી છે મારી કે જે ત્યાં જઈને જે અમારી જોડે જે બહેનો બધા ડોક્યુમેન્ટ્સ ને બધું જાણ જમા કરાઈ જાય છે, તો બે બહેનો મારી એવી છે કે ત્યાં જઈને ચેક કરી આવે છે, એમણે જે બધી વિગત લખી છે એના પછી હું એમનું અહીંયા આગળથી રજીસ્ટર કરું છું. કોરોનાની આ પરિસ્થિતિ હતી તો ઘણા લોકોને ખૂબ તકલીફ પડી ગઈ હતી, અને તમે એ લોકોને પણ સપોર્ટ કર્યો હતો. જમવાની વ્યવસ્થા છે, જેની થાળીમાં અનાજ ન આવે એને જ ખબર પડતી હોય છે કે જ્યારે ભૂખ લાગે અને અનાજ ન મળે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય, અને જ્યારે તમારા જેવા લોકો તેને મદદરૂપ થાય છે, તો એ કોરોનાની આ પરિસ્થિતિમાં તમે કેવી રીતે સપોર્ટ કર્યો હતો? હા, અમે કોરોનાની પરિસ્થિતિમાં પણ મેં અનાજની કીટો પણ વેચી હતી, જેમાં કોરોનાની ગાઈડલાઇન્સ પ્રમાણે બહેનોને હું ભેગી નથી કરી શકતી, તો અમે ઘણી ઘણી બહેનોના ઘરે જઈને અમે કીટ પહોંચાડી હતી. પછી અમે લોકો જમવાનું અમે લોકોએ ચાલુ રાખ્યું હતું, 14 દિવસ અમે જમવાનું આપ્યું હતું. એમાં જે બધા ઝૂંપડપટ્ટીના સ્લમ વિસ્તારના બધા જે ભાઈઓ છે, જે લોકો અમુક જગ્યાએ તો એવું હતું કે જ્યાં અમે જમવાનું પહોંચાડવા ગયા તો એ લોકોએ 3-3 દિવસે ખાધું એવી અમને વાતો કરી હતી, ત્યારે અમને બહુ દુઃખ લાગ્યું હતું. પછી અમે લોકો એ જ જગ્યાએ આપવા જતા હતા, એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અને તમે જે વિસ્તારો સાથે જોડાયેલા છે તો તેમાં કોઈ લીડરો બનાવેલા છે કે કોઈને તકલીફ પડે ને તમારી સાથે આવે? હા, ઘણા બહેનો છે જે લીડરશીપ પણ કરે છે કે જે બધા વતી અમને મળવા આવે એમ. પણ બને ત્યાં સુધી મારો પ્લાનિંગ એવો જ હોય છે કે પર્સનલી જે બહેન આવીને મને મળી જાય એમ, એને જે કંઈ તકલીફ છે જે છે એ મને પોતે જ આવીને રૂબરૂમાં જાણ કરે એમ. તમને દાતાશ્રી દ્વારા મદદરૂપ મળી જાય છે, મદદ મળી જાય છે? કોઈ સરકારની યોજનાઓમાં તમે ભાગ લીધો હોય, યોજનાઓમાં ફોર્મ ફિલઅપ કરાવતા હોય, કે સરકારશ્રી દ્વારા કોઈ મદદરૂપ મળ્યું હોય એવું કંઈ છે? ના, અત્યાર સુધી તો અમે કોઈ એવું કર્યું નથી. જે એનું પ્લાનિંગ હતું જ મારું કે આપણે જે કંઈ આપણે મદદ બહેનોને કરીએ છીએ તો આપણે થોડી સરકારશ્રીના આપણે સહાય લઈને થોડી વધારે એ લોકોને હેલ્પ કરી શકીએ. પણ એના પછી જ મારો એક્સિડન્ટ થયો એટલે થોડું કામ ધીમું છે, પણ આગળ અગાઉ મારું પ્લાનિંગ છે જ કે આપણે સરકારશ્રીની પણ આપણે મદદ લઈશું ને આપણે બહેનોને થોડી વધારે હેલ્પ કરશું એમ. ગંગા સ્વરૂપા યોજના પણ કાર્ય કરી રહી છે સરકારશ્રી, તો એમાં તમે બહેનોને ગાઈડન્સ આપ્યું છે કે એ ફોર્મ ભરે? હા, આપ્યું છે, ગાઈડન્સ આપ્યું છે, અને એનું પ્લાનિંગ મારું ચાલુ જ છે કે મારા બધા બહેનોને હું એની હેલ્પ અપાવડાવું એમ. તો મિત્રો, આવી જ રીતે અનેક લોકો બેન સાથે જોડાયેલા છે અને ઘણા વર્ષોથી બેન આવી જ રીતે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, તો તેમના ગ્રુપના સભ્યોની પણ આપણે મુલાકાત લઈએ. શું નામ છે બા આપનું? વનિતાબેન. અને બા, તમને ચંદ્રિકાબેન કયા કયા પ્રકારે મદદરૂપ થાય છે? મદદ કરે છે બેન, એ
કઈ રીતે મદદ કરે છે? અનાજ બનાજ બધું આપે છે અને આપણને સારી રીતે બોલાવે છે. ફોન આવે તરત જ કે બે આવો બા આવો. અચ્છા, ક્યાં રહો છો તમે? હું પુનિતનગર. અચ્છા, અને પરિવારમાં કોણ કોણ છે? મારે બે બેબી છે. અને અત્યારે તમે એકલા છો? એકલી રહું છું. અને બેન તમને બધી જ રીતે મદદરૂપ થાય છે? કરે છે. તમારા જેવા વડીલોને તમે ગાઈડન્સ આપો છો કે અહીંયા આવો મદદ તમને મળી રહેશે એવી રીતે? ના, હું એવું જ્યારે તમને મન થાય ત્યારે તમે અહીંયા આવો છો? ના, ફોન આવે એટલે આવો બેન. અચ્છા. હા, તો મિત્રો આવા અનેક વડીલો છે કે જેમને આર્થિક રીતે મદદરૂપ કરવામાં આવે છે. શું નામ છે આપનું? મંજુલાબેન શાંતિલાલ પ્રજાપતિ. મંજુલાબેન, તમે ચંદ્રિકાબેન સાથે કેટલા વર્ષોથી જોડાયેલા છો અને કેવી રીતે જોડાવાનું બન્યું? 11 વર્ષથી જોડાયેલા છું અને મારા હસબન્ડ જ્યાં ઓફ થઈ ગયેલા છે ત્યાં મને ભરતભાઈના રેફરન્સથી મને મેડમનો કોન્ટેક્ટ થયો છે. એમને જ મને કોન્ટેક કરાયો છે કે તમે અમને રેફરન્સથી એમ કે તમને સહાય મદદ મળી શકે, કેમ કે મારે કોઈ કમાવાવાળું જ નહોતું, મારા ફેમિલીમાં કોઈ મને મદદ નહોતું કરી શકતું કે નથી કરી શકતા અને અત્યારે હાલમાંય નથી કરી શકતા. મેમ કહીએ કે મારા બાળકોને આજે માસીની જગ્યાએ મેડમે જ મોટા કર્યા એમ કહેવાય. તમારા બાળકોને બધી રીતે મદદરૂપ થાય? મારો નાનો બાબો બીજા ધોરણમાં ભણતો હતો જ્યારે ઓફ થઈ ગયા ને મારા હસબન્ડ ત્યારે, એટલા વર્ષથી આજે મને મેડમે મદદ કરી છે સંસ્થામાંથી. કયા કયા પ્રકારે મદદ કરી છે? અનાજનું વિતરણ થાય છે, સાડીનું વિતરણ, પૈસાનું, વાર તહેવારે પ્રસંગે કોઈ પણ કામ હોય તો મેડમે કીધું છે કે તમારે ગમે ત્યારે કંઈ પણ કામ હોય તો તમારે અમને જણાવવું. મારી જોબ માટે પણ એમને ઘણી જગ્યાએ વાત કરેલી છે. પરિવારમાં કોણ કોણ છે? હું અને મારા બે બાબા છીએ. અને બંને દીકરાઓને અભ્યાસની જવાબદારી ચંદ્રિકાબેને ઉપાડી છે? હા, મેડમે જ ભણાયા છે. આજે અહીંયાથી બુક, પુસ્તક, ચોપડાઓ, બેગ બધી મદદ કરેલી છે મને મેડમે. અત્યારે કેટલા ઉંમરના બાળકો છે અને કયા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે? અત્યારે મારો મોટો બાબો 22 વર્ષનો છે અને નાનો બાબો 20 વર્ષનો છે, એટલે એ લોકોનું ભણવાનું હવે અત્યારે હમણાં બંધ કર્યું છે. હવે 2 વર્ષથી તો સ્કૂલો જ બંધ થઈ ગઈ છે, એટલા માટે હવે એ જોબ માટે વાત કરે છે. એટલે મોટા બાબાને હવે જોબ માટે એક જગ્યાએ વાત ચાલે છે માનેક ચોકમાં, નાના બાબાને વટવા માટે. તો આર્થિક રીતે પણ તમને મદદરૂપ થઈ રહ્યા છે ચંદ્રિકાબેન, તેમનું ગ્રુપ જે છે તે, તો તમે ક્યારેક કેવી રીતે સપોર્ટ કરવાની કોશિશ કરો છો તેમને? એમને હું, ચલો પૈસાથી હું મદદ તો નથી કરી શકતી પણ હું મારી સેવા કરવા તૈયાર છું અને હું કરું જ છું અને કહે છે કે તમે મને ગમે ત્યારે કોઈ પણ સેવા હોય તો મને અડધી રાત્રે કહો. એમને જે પેકિંગ કરવાનું હોય ત્યારે સેવા કરીએ, જ્યારે ડાકોર બધા જે ચાલતા જાય છે ત્યારે મેડમ 3 દિવસ સુધી સતત સેવા કરે છે, જમવાનું, ચા પાણી, નાસ્તો બધું મેડમ માટે. તો આજે એ પદયાત્રીઓ માટે જે અમે મદદ કરીએ છીએ ને એ અમે 3 દિવસ અમે ઘરે જાતે આવીને અમે ત્યાં સેવા કરીએ છીએ. અચ્છા, એટલે તમે પદયાત્રીઓ માટે પણ સેવામાં ભાગ લો છો? ચંદ્રિકાબેન જે કેમ્પ કરે છે તેમાં સપોર્ટ કરો છો, પ્લસ જ્યારે અનાજ વિતરણ કરવાનું હોય ત્યારે કીટનું પેકિંગ પણ કરો છો, તો એવા કોઈ પ્રસંગ હોય ત્યારે તમે વિતરણ કરવામાં પણ મદદરૂપ થાવ છો? હા, વિતરણ કરવાનું હોય છે ત્યારે અમારે પેકિંગમાં મદદ કરી શકીએ છીએ, પણ અમે વિતરણ, હું તો એટલી તો મારી કે મદદરૂપ થાવ છો તમે લોકો, બધાને સપોર્ટ કરો છો કે સર્વ કરી શકું છું, પણ હું જાતે પોતાના ઘરેથી તો નથી કરી, પોતાના ઘરેથી નહીં. પણ મેડમ જ્યારે કે અહીંયા મેરેજ બ્યુરો મેરેજમાં હોય છે, મેરેજ અમારે હોય છે દર વખતે, દર વર્ષે હોય છે, છેલ્લા ગયા વર્ષે નહોતું, ત્યારે પણ અમે સેવા કરીએ છીએ. શું નામ છે આપનું? નામ નૈનાબેન ભાવસાર છે. અને નૈનાબેન, તમે કેવી રીતે સપોર્ટ કરો છો? અમે, હું અહીંયા છેલ્લા 10 વર્ષથી બેન સાથે જોડાયેલું છું, બરાબર. મારું કામમાં બહેનોનું ફોર્મ ભરવાનું છે. મારી પાસે રોજ લગભગ તો 100 થી 75 બહેનો એવી આવતી હશે કે જેની સાથે હું વાતચીત કરી શકું છું. અને જ્યારે બહેનો આવતી હોય છે તો કેવી પરિસ્થિતિમાં આવતી હોય છે, શું કહેતી હોય છે? એમ બધી બહેનો તો આમ એ જ હોય છે, પરિસ્થિતિ કોઈની સારી નથી હોતી, બધી સ્લમ વિસ્તારમાંથી એવી જ આવતી હોય છે, બરાબર. બધા છૂટક મજૂરિયાત કરતા જ વાળા એવા જ વિલેવો હોય છે, બરાબર. એમના 3-3, 4-4 છોકરાઓ હોય છે, પછી બેન પણ કડિયા કામ મજૂરી એવા જ કરતા હોય છે. અને જ્યારે બેન આવતી હોય છે, પોતાની પરિસ્થિતિ કહેતી હોય છે, તમે ફોર્મ ભરો છો, ઘર તપાસ કરો છો ખરા, ત્યારબાદ એને કીટ આપો છો કે એવી પરિસ્થિતિ સાંભળીને આપો છો? ના ના, અમારી બે બહેનો જાય છે ક્રોસ ચેક કરવા,
પછી અમે કહીએ કે હા બેન બેન આપવા જેવું છે, પછી અમે એમનું ફોર્મ ભરીએ છીએ. અને જે બેનના હસબન્ડ હોય એ કમાતા ના હોય, કોઈ ફિઝિકલી પ્રોબ્લેમ હોય કે કોઈ મેડિકલની પ્રોબ્લેમ હોય, તો એવી બહેનોને તમે સપોર્ટ કરો છો? એવી બહેનો કે કોઈને મોટી બીમારી હોય, કેન્સર હોય, કોઈને કિડની ના હોય, કોઈને એચઆઈવી એડ્સ હોય, એવા લોકો નહીં કમાઈ શકતા કે નથી કામ કરી શકતા, એવા લોકોને પણ અમે હેલ્પ કરીએ છીએ. એમને કેવી રીતે હેલ્પ કરો છો? એ રીતે કીટ આપીને જ હેલ્પ કરીએ છીએ મહિને. તો મિત્રો, આવી જ રીતે ઘણા બહેનો આવતા હોય છે કે જેમના ઘરે અનાજની તકલીફ છે, કમાવાની તકલીફ છે, આર્થિક રીતે તેઓ સદ્ધર નથી, છૂટક મજૂરી કરે છે, માનસિક રીતે પણ ક્યારેક પડી ભાંગતા હોય છે, તેને તમે કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે, તેને મદદરૂપ પણ કરવામાં આવે છે. ચંદ્રિકાબેનના હસબન્ડ છે કે જે આજે તેમની વાત આપણી સાથે શેર કરી રહ્યા છે. શું નામ છે આપનું? મનોજભાઈ વાઘેલા. અને મનોજભાઈ, તમને ક્યારે એવું લાગ્યું કે તમારે આવી રીતે તમારા વાઈફને સપોર્ટ કરવો છે, અને તમે શું કામ કરી રહ્યા છો? હું મારું અત્યારે ટ્રાન્સપોર્ટનું કામ ચાલે છે બરાબર. અને મારા વાઈફનો જ્યારે 2017 એક્સિડન્ટ થયો, અને પછી ડૉક્ટરે એવું કીધું કે બેનને વધારે દિવસ ના રાખતા, કોઈપણ કામમાં એક્ટિવ રાખજો. એટલે પછી મેં એવું નક્કી કર્યું કે બીજું કોઈ કામ આપવું એના કરતાં જે ત્યાં સેવાકીય પ્રવૃત્તિ કરે છે એની અંદર જ એક્ટિવ રાખવામાં મજા છે એમ. એટલે પછી મેં એને એ રીતે સપોર્ટ કરવાનો, અને મેં કીધું તું જે કાર્ય કરે છે એની અંદર જ આગળ રાખ, એવું કામ કરી અને મેં એને સપોર્ટ કરવાનું ચાલુ કર્યો. અત્યારે એને કંઈ પણ કામ હોય તો એ મને એડવાન્સમાં કહી દે કે મારે કાલ આ ટાઈપનું આ ટાઈપનો કાર્યક્રમ છે, તો મને જેટલો બને એટલો ટાઈમ આપજો, તો હું મારું કામ સેટ કરી અને એનો એટલો ટાઈમ હું આપું છું એમ. એટલે વસ્તુઓ લાવી છે, વિતરણ કરવું છે, કે કોઈ બેનને મદદરૂપ થવા માટે એ ન કરી શકે તમને જાણ કરે ને તમે મદદરૂપ થાવ છો એને, જે બહારથી જે કંઈ પણ વસ્તુ ખરીદવાની હોય આજે, તો એના માટે એ મને કહે તો એ વસ્તુ એને ખરીદીને લાઈને આપી શકું, આપું દઉં છું અહીંયા. પછી એ લોકો જે બહેનોને બોલાવે જેને આપવાની હોય એ લોકો એનું વિતરણનું કાર્યક્રમ કરે છે. અને જસ્ટ હું બી એવો ટ્રાય કરું કે સાથે હું પણ જઈ શકું એમ. દૂર જવાનું થાય તો હું 100% હું એની સાથે જઉં છું, કારણ કે હું એને એકલીને ક્યાંય જવા દેવી પરિસ્થિતિ એની છે નહીં, એટલે મારે પોતે જ એની સાથે જવું પડે છે. તો કેટલા ટકા કામ એમના પગ કરી શકે છે, અને ઘરમાં કેવી રીતે સપોર્ટ કરે છે તમને? ઘરમાં તો બેન હવે કંઈ કરી શકે એવી પરિસ્થિતિ છે જ નહીં. થોડો ઘણો સપોર્ટ હું કરું, થોડો મારો બેબી કરે, થોડુંક અમારા કામવાળા બેન રાખેલા એ કરે, અને ઘરનું તો કામ ધીમે ધીમે બધા હાથે મળીને કરીએ છીએ બરાબર. એ જ રીતે ઓફિસમાં ઓફિસના સ્ટાફવાળા એમને મદદ કરે, થોડા ઘણું મારા લાયક હોય તો મને કહે તો હું કરું બરાબર. એ રીતે અમે આ સેવાકીય પ્રવૃત્તિ હાથે કરીએ છીએ બધા ભેગા મળીને. અને તમારા ગ્રુપમાં કેટલા લોકો જોડાયેલા છે કે જે આવી રીતે સેવાકીય પ્રવૃત્તિમાં તમને પણ મદદરૂપ થાય છે? મારા ગ્રુપમાં મારું એક ફ્રેન્ડ સર્કલ છે આખું. એમને ગમે ત્યારે હું બોલાવું છું તો ત્યારે એ લોકો પોતાનો ટાઈમ કરીને આવે છે, અને મને હું જે બી કામ કહું ને એ લોકો એ દિલથી કામ કરે છે એમ બરાબર. એમાં ઘણા બધા મારા મિત્રો છે, અને એ બધાને એવી ખબર છે કે મનોજભાઈના વાઈફ છે આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, અને એમને અત્યારે જરૂર છે તો ફોન કરે છે તો આપણે જવું જોઈએ, અને દિલથી આવી જાય છે, ટાઈમથી આવી જાય છે બધા. તમારી સાથે આટલા બધા લોકો જોડાયેલા છે, તમને આર્થિક રીતે પણ મદદરૂપ થાય છે, કોઈ પણ સેવા હોય ત્યારે પણ મદદરૂપ થાય છે, બહેનોને તમે સેવા પૂરી પાડો છો, તો ક્યારે કોઈ તકલીફ આવી હોય અને એનું સોલ્યુશન તમે સાથે મળીને લાવ્યું હોય, કોઈની મદદ લીધી હોય? તકલીફ તો બેન હવે આવા કાર્ય કરીએ છીએ એટલે તો રહેવાની જ છે, પણ ભગવાન ઓટોમેટિક ઉપરવાળાના આશીર્વાદથી કામ પરિપૂર્ણ થઈ જ જાય છે બરાબર. એટલે આને એક તકલીફ એવી આવી હતી, જ્યારે અમારી જૂની જગ્યા ઓફિસ હતી અંડરબ્રિજ આગળ, ત્યાંથી પેલા સાહેબે કીધું કે અમારી જગ્યાની જરૂર છે, તમે મને ખાલી કરીને આપો તો ઘણું સારું. એટલે પછી અમને ઓફિસ માટેની જગ્યાની વ્યવસ્થા કરવાની હતી, તે ટાઈમે અત્યારે જે મારી ઓફિસ છે ટ્રસ્ટની એ જગ્યા મારી પોતાની જ છે. એટલે મેં આ ઓફિસ માટે એમને કીધું કે અહીંયા તમને હું 3 રૂમ જેવું બની આપું અને તમે ઓફિસ અહીંયા ચાલુ કરો બરાબર. એટલે એ પછી આ રૂમ બી બની આપી અને એમને સેટ કરી આપ્યું. દર મહિને આ લોકોને ભાડું આપવાનું હતું એ બધું બંધ કરાવી દીધું, અને એમને અને ખુલ્લી જગ્યા બી વાપરવાની મળે, બેનો બેસી શકે એવી ખુલ્લી જગ્યા સરસ છે, એવું બધું આયોજન મેં એમને કરી આપેલું. તો તમે આવી જ રીતે સપોર્ટ કરો છો, મદદરૂપ થાવ છો કે તમારા વાઈફ આગળ કામ કરી રહ્યા છે. આવનારા સમયમાં તમારા બંનેનો શું પ્લાનિંગ છે કે તમારે કેવી રીતે બહેનોને સપોર્ટરૂપ થવું છે? આવનારા સમયમાં બેન એની ઈચ્છા એવી છે કે હું એક અનાથ આશ્રમ ચાલુ કરું, અનાથ બાળકો છે એ લોકોને રહેવા જમવાની ભણવાની વ્યવસ્થા થાય એવી એની ઈચ્છા છે. તો મેં એને એવું કીધું કે ટ્રાય કરો આપણા દાતાશ્રીઓનું વત્તા સરકારશ્રી તરફથી જે કંઈ પણ લાભ મળતા લાભ લઈ અને ગમે ત્યાં પ્લાનિંગ કરો. અત્યારે એ જમીન માટે એનું ટ્રાય કરે જ છે, જો ક્યાંક જમીનની વ્યવસ્થા થઈ જશે તો એનું એ કાર્ય પણ પૂરું થઈ જશે.
તમે તો આવી જ રીતે અનેક લોકોને સપોર્ટરૂપ થઈ રહ્યા છે, આવનારા સમયના પણ પ્લાન કરી રહ્યા છે. કોરોનાની આ પરિસ્થિતિ હતી તો તમે કેવી રીતે સપોર્ટ કર્યો? બેને તો લોકોને અનાજની કીટની વિતરણ કર્યું છે, પ્લસ જે પણ ને આર્થિક રીતે મદદરૂપની જરૂર પડતી હોય તેવી રીતે મદદ કરી છે. પણ તમે જે કોરોનાનો સમય હતો તેમાં તમે કેવી રીતે સપોર્ટ કર્યો? કોરોનાના સમયમાં બેન, જ્યારે આ સંસ્થા તરફથી આયોજન કર્યું જમણવાર આપવાનું, જમવાનું આપવાનું, ત્યારે એ તો ક્યાંય જઈ શકે એવી પરિસ્થિતિ હતી નહીં. એટલે મેં અને મારી ટીમે, મારા મિત્ર સર્કલ વત્તા સ્ટાફવાળા અમને થઈ અને અમે ઝૂંપડપટ્ટીની અંદર જઈ જઈને અમે જમવાનું આપી આવ્યા. બરાબર, એ બહેનો જે નથી આવી શકતી અને જેની જરૂર હતી એ બહેનોને કીટ અમે ઘરે જઈને આપવા માટે હું અને મારા મિત્રો અને મારો સ્ટાફ અમે એ લોકોને આ રીતે મદદ કરેલી. અચ્છા, અને તમે જે જગ્યા પર કાર્ય કરી રહ્યા છો તેની આજુબાજુ સ્લમ વિસ્તાર પણ છે, તો કોઈ તકેદારી કેટલી રાખવી પડતી હોય છે? તકેદારીમાં તો બેન કોરોના છે, અડવાથી જ થાય છે એવું સરકાર શ્રી કહે છે. બરાબર, એટલે અમે સ્ટાફવાળાને માસ્ક છે, હેન્ડગ્લોવ્સ છે, આ બધું કમ્પ્લીટ એવી વ્યવસ્થા કરી સેનિટાઈઝર સાથે જ અમે જતા હતા. મિત્રો, આવી જ રીતે અનેક લોકોને સપોર્ટ કરી રહ્યા છે. શું નામ છે આપનું? મારું નામ દીપકભાઈ બારોટ. તમે ચંદ્રિકાબેન સાથે કેવી રીતે જોડાયા? બેન, ચંદ્રિકાબેન સાથે ઘણા વર્ષથી જોડાયેલો છું, કારણ કે અંદરથી સેવાનો ભાવ મારો પણ હતો અને બેનની એકવાર કામગીરી આવી જોઈ તો બેનને મેં કીધું કે આવું સરસ આયોજન કરો છો આપ, તો તમને આની નિમિત્તે સારા સારા પ્રોગ્રામો કરી આપીએ ગામો ગામ જઈને. પણ એ આયોજન એકવાર સફળ થયું છે, પછી આયોજન સફળ નથી થયું કારણ કે ટાઈમ નથી મળ્યો. પણ એમની સેવાની પ્રવૃત્તિ બહુ ગમી એટલે મેં કીધું કે ગમે ત્યારે ક્યાંય પણ અટકે ને ક્યાંય પણ જરૂર પડે તો 100% મને યાદ કરજો. એટલે એવું સરસ આયોજન કરે છે કે જરૂરિયાતમંદ પરિવારોને ખડે પગે, કોરોના કાળ હોય કે આફત હોય, મહામારી હોય, વરસાદ હોય, વાવાઝોડું હોય, આવા કપરા સમયમાં બેનને ટીમવર્ક સેવામાં ઊભા રહીએ છે. એટલે આવું કાર્ય જોઈને એક અંદરથી જે ભાવ છે કે આપણે કાંઈ દઈ ન શકતા, લાખો રૂપિયા દાન ન કરી શકીએ, તો તન, મન અને ધન આ ત્રણ વસ્તુ દાનમાં જરૂર હોય છે. કોઈ તન વાપરે, કોઈ મન વાપરે અને કોઈ ધન વાપરે. એટલે અમે તન મન બે વાપરી શકીએ છીએ, ધન બીજા વાપરે છે. એટલે એની પાસેથી ધન લઈ આવીને બેનને આપીએ છીએ અને બેનને અને એના હાથથી સારા કામ કરાવીએ છીએ અને દાતાઓને રૂબરૂ બોલાવીએ છીએ અહીંયા કે તમે આપેલું દાન અમે ક્યાં વાપરીએ છીએ, સંસ્થા ક્યાં વાપરીએ છીએ, આપ રૂબરૂ આવો ને આપના હાથથી આપો, એનાથી પણ એમને બહુ સંતોષ થાય છે. એટલે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમને દાતાઓ પણ એમ કહે છે કે આવું કાર્ય કરો ત્યારે અમને યાદ કરજો, ક્યાંય અટકો તો અમને ફોન કરજો. કારણ કે તુલસી હાય ગરીબ કી કબૂ ન ખાલી જાય, ગરીબ માણસના આશીર્વાદ એવા લાગે છે અને બેનો કામ એ ગરીબ માણસને એવા કરે છે. એટલે આવા કાર્યમાં અમે બેન સાથે જોડાયેલા છીએ. ધર્મ કીએ ધન વધે અને ધન વધે તો માણસનું મન વધે અને મન વધે પછી બધું વધત વધત વધ જાય, અને ધર્મ ઘટે તો ધન ઘટે પછી માણસનું મન ઘટે, હરવાળે બધું ઘટત ઘટ ઘટી જાય. આ જીવન મૃત્યુ લોકમાં આવ્યા છે, મરી જવું જ છે બધાને, પણ જો ધન હોય ને ઈશ્વરની દયા હોય તો દાનપુન કરતું જવું અને સારા કાર્યમાં ભાગ લેવો. બીજો અમારા દુહાચારણોમાં એવું કીધું છે કે ભાગ્ય બળા તો રામ ભજ રામ, અને વખત બળા તો કુછ દે, હે ભલા માણા તારા ભાગ્યમાં ઈશ્વરે તને તારી જરૂરિયાત કરતાં વિશેષ આપ્યું છે તો તું વાપરતો જા, વખત તારો સારો છે, સમય સારો છે, વાપરતો જા, વખત બળા તો કુછ દે, અને અકલ બુદ્ધિ બહુ આપી છે ઈશ્વરે તો કોકને સારી સલાહ દે, અકલ બળી તો પર ઉપકાર કર, આ દેહ ધેરા ફલ દે. કોરોનામાં એટલા વ્યાગ્યા એમ એમન વ્યાજા હું માણસનો અવતાર લીધો છે તો કાંઈક કોકને મદદ કરતું જાઉં, આવું ભગવાને કીધું છે. અને એનાથી આગળ કહી તો અમારા સૌરાષ્ટ્રમાં એવું કીધું છે કે હોરઠ ધરા ને ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજળા હેંજળ પીવે એના નમણાય નરને નાર. સૌરાષ્ટ્રનો રોટલો, સોરઠનો રોટલો એવું શીખવાડે છે કે સમય સારો હોય તો દાન કરવું, મૃત્યુલોકમાં આવ્યાને ક્યારે વ્યાજા હોય એનું કાંઈ નક્કી નથી, એટલે જેટલું બને એટલું કોકમાં ભાગ લેવો, પરદુખે ઉપકાર કરવું. આપણા વૈષ્ણવ સંપ્રદાયમાં નરસિંહ મહેતામાં એવું લખ્યું છે કે પરદુખે ઉપકાર કરે ઓર મન અભિમાન ના આણે, વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પડાઈ જાણે. કોકની પીડામાં ભાગ લઈ શકે અને કોકની પીડામાં ભાગ લઈએ એની ઉપર અશ્વિની કૃપા રહીએ, આવું અમે કાયમ લોકોને કહીએ છીએ. મિત્રો, નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે ચંદ્રિકાબેનની મુલાકાત લીધી, તેમની સમગ્ર ટીમ સાથે આપણે વાત કરી, કેવા પ્રકારે તેઓ મદદરૂપ થાય છે, બહેનોને કેવી રીતે સપોર્ટ કરે છે, તેમની સાથે અનેક લોકો જોડાયેલા છે. જ્યારે તમે કોઈની મદદ કરતા હોય ત્યારે ઈશ્વર આપોઆપ તમને અનેક લોકોને મળાવી દેતા હોય છે.
આ પંક્તિને તેમણે સાર્થક કરી છે કે બીજાની પીડા જ્યારે ઓછી કરીશું તો આપણી પીડા ઓટોમેટિક ઓછી થતી જશે. આવી જ રીતે નિર્માણ પર્સ કાર્યક્રમ અવનવા વ્યક્તિઓની મુલાકાત તમારા માટે લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો, આવજો.